Hello everyone. So in the previous lectures we have seen the data processing, the advantages of it and the disadvantages of the data processing cycles. What about the data processing cycles? કે data processing જે છે એ કેવી રીતના કામ કરે છે આપણે આગળ જોઈ લઈએ એક વખત. આખો ડાયાગ્રામ્સ જે છે તે તમારી પાસે ડેટા જે છે એનું કલેક્શન થાય છે. કલેક્શન કરેલા ડેટા જે છે એને આપણે પ્રિપેર કરીએ છીએ. પ્રિપેર કરી લીધા પછી પ્રિપેરેશન દેટ મીન્સ કે તમે એને ગોઠવો છો, એરેન્જ કરો છો તમારી પાસે જે કોઈ પણ ડેટા આવેલા છે તેને. ત્યાર પછી શું કરો છો? ઇનપુટ કરો છો. દેટ મીન્સ કે કોમ્પ્યુટર સિસ્ટમની અંદર તમારો જે ડેટા છે એને ઇનપુટ કરો છો. ત્યાર પછી શું થાય છે તો કે પ્રોસેસિંગ થાય છે. મીન્સ કે જે યુઝરની રિક્વાયરમેન્ટ્સ છે, જે કોઈ પણ કસ્ટમર્સ છે એમની રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટ પ્રમાણે ડેટા જે છે એને શું કરે છે? પ્રોસેસ કરે છે. એમની જરૂરિયાત પ્રમાણે ડેટા જે છે એને પ્રોસેસિંગ કરે છે. ત્યાર પછી શું થાય છે? આઉટપુટ. દેટ મીન્સ કે એમને રિઝલ્ટ મળે છે. જે કોઈ પણ રિઝલ્ટ એમને જોતું હોય તે રિઝલ્ટ આપી શકાય છે. ને લાસ્ટમાં શું થાય છે તો કે સ્ટોરેજ થાય છે. કે તમારી કોમ્પ્યુટર સિસ્ટમની અંદર કે તમારા મોબાઈલની અંદર કે તમારી હાર્ડ ડિસ્કની અંદર તમારે જે જગ્યા ઉપર તમારા ડેટાને સ્ટોર કરવા છે તે જગ્યા ઉપર તમે એને સ્ટોર કરી શકો છો. તો ત્યાર પછી હવે તમારી પાસે જે નેક્સ્ટ પોઈન્ટ આવે છે એ છે ક્લાસિફિકેશન ઓફ કોમ્પ્યુટર બાય ડેટા પ્રોસેસ્ડ. તો ક્લાસિફિકેશન ઓફ કોમ્પ્યુટર્સ બાય ડેટા પ્રોસેસ દેટ મીન્સ કે અલગ અલગ કેટેગરી. ક્લાસિફિકેશન દેટ મીન્સ કે કેટેગરીઝ ઓફ કોમ્પ્યુટર બાય ડેટા પ્રોસેસ. કે તમારી પાસે જે કોમ્પ્યુટર્સ છે એ અલગ અલગ રીતના ડેટા ઉપર કઈ રીતના પ્રોસેસ કરે છે, એની સ્પીડ કેટલી છે, એ રિઝલ્ટ કેવડું આપે છે, કેટલા ટાઈમની અંદર આપે છે, એની સાઇઝ કેવડી છે, એની પ્રાઇઝ શું છે. તો આવો અલગ અલગ વસ્તુ જે છે એ કોમ્પ્યુટરની ક્લાસિફિકેશન કેટેગરીઝ જે કહે તે એને શું કરે છે? ડેટા પ્રોસેસ. કે જે ડેટા પ્રોસેસ કરે છે એના ઉપરથી એને ડિવાઈડ કરે છે. અલગ અલગ ટાઈપ્સના તમારી પાસે કોમ્પ્યુટર્સ આવશે આગળ. એમાં આપણે જોતા જઈશું વન બાય વન કે કઈ રીતના તમારી પાસે જે કોમ્પ્યુટર્સ છે એને ક્લાસિફિકેશન કરવામાં આવે છે. તો અહીંયા જુઓ ફર્સ્ટ પોઈન્ટ શું કહે છે? કોમ્પ્યુટર સિસ્ટમ મે બી ક્લાસિફાઈડ એકોર્ડિંગ ટુ ધ ડેટા they are assigned to process, or they may be classified according to their size and capabilities. કોમ્પ્યુટર સિસ્ટમ્સ જે છે એમને ક્લાસિફાઈડ કરે છે, કેટેગરાઇઝ કરે છે એકોર્ડિંગ ટુ ધ ડેટા. કે એમની પાસે જે ડેટા છે એ ડેટા તમે કઈ રીતના ડિઝાઇન કરેલા છે, તમારી પાસે કઈ રીતના પ્રોસેસ કરવાની છે. ડિઝાઇન ટુ પ્રોસેસ કે તમારે કઈ રીતના એની ડિઝાઇન જે છે એ કરવાની છે, એના પ્રોસેસ શું કરવાની છે. તે મે બી ક્લાસિફાઈડ એકોર્ડિંગ ટુ ધેર સાઇઝ. કે તમારા જે ડેટા છે ડેટાની સાઇઝ કેવડી છે. ઇફ ધ ડેટા ઇઝ લોંગર, તમારી પાસે જો ડેટા છે એ ઘણો બધો ડેટા હશે તો એને કઈ રીતના તમારે એક્ઝિક્યુશન કરાવવું છે. એન્ડ ધ કેપેબિલિટીઝ કે તમારી પાસે જે ડેટાસ છે એને કઈ રીતના હેન્ડલ કરે છે. દેટ મીન્સ ધ કોમ્પ્યુટર હેવ કેપેબિલિટીઝ ટુ હેન્ડલ, ટુ પ્રોસીડ all types of data, but the things is that you have to classify the data according to the data process, because the things is that if you have a lot of data and you are able to manage all the data with the help of computer system, if the system is categorized or based on your requirement, if the system is not your requirement, as per your requirement, then you will not able to execute all the data. So many times there may have chances to failures. કે ઘણી બધી વખત તમારી પાસે કોમ્પ્યુટર સિસ્ટમ્સ હોય તો એ તમારા ડેટાને હેન્ડલ ના કરી શકતી હોય તો એવા ટાઈમ ઉપર તમારે જે રિઝલ્ટ જોઈએ છે રિઝલ્ટ ના પણ મળી શકે. સેકન્ડ પોઈન્ટ છે તમારી પાસે ધ ડેટા રિક્વાયર્ડ ફોર પ્રોસેસિંગ મે બી ઓબ્ટેન આઈધર એઝ અ રિઝલ્ટ ઓફ કાઉન્ટિંગ ઓર થ્રુ સમ મેઝરિંગ ડિવાઇસીસ. કે તમારી પાસે જે ડેટા પ્રોસેસ કરો છો એમાંથી તમને જે રિઝલ્ટ મળે છે એ રિઝલ્ટ તમારી પાસે કાઉન્ટિંગ મીન્સ કે તમારે કોઈ નંબર છે જે કેલ્ક્યુલેશન કરવા છે, યા તો બીજા કોઈ પણ તમારી પાસે ડિવાઇસ છે કે જેની અંદર તમારે મેઝર કરવા છે, માપવા છે, ચેક કરવા છે, તો એ પણ તમે કરી શકો છો. ડેટા ઓબ્ટેન્ડ
through counting is known as a discrete data, while that obtained through measuring instrument is known as continuous data. કે તમારી પાસે જે કોમ્પ્યુટર સિસ્ટમ્સ છે એમાં જે ડેટા આવે છે એ ડેટા કાં તો તમારી પાસે કેવા હશે ડિસ્ક્રીટ ડેટા, મીન્સ કે અલગ અલગ ટાઈપના તમારી પાસે ડેટા જે છે એ અવેલેબલ હશે. સપોઝ તમારી પાસે એ ટાઈપના ડેટા નથી તો બીજા કઈ ટાઈપના ડેટા હશે તો કે કન્ટિન્યુઅસ ડેટા, કે જે તમારી પાસે વારંવાર રિપીટેડલી ઘણી વખત તમારી પાસે ડેટા જે છે એમાં ચેન્જીસ આવે છે, એમાં તમારી રિક્વાયરમેન્ટ્સ પ્રમાણે તમારે રિઝલ્ટ લેવા પડે છે. કન્ટિન્યુઅસલી દેટ મીન્સ કે વારંવાર એમાં ચેન્જીસ આવે છે, ફ્લક્ચ્યુએશન આવે છે, ડેટા જે છે તમારી પાસે અપ થાય છે, ડાઉન થાય છે, ઘણા બધા રિઝલ્ટ જે છે એ તમે મેળવી શકો છો. As an example of discrete data is the number of marks obtained from a student in an examination. તો અહીંયા જો તમારી પાસે ડિસ્ક્રીટ ડેટા જે છે એનું એક એક્ઝામ્પલ આપ્યું છે તમને બહુ સરસ, કે સ્ટુડન્ટ જે છે એમણે એક્ઝામિનેશનની અંદર કેટલા માર્ક્સ મેળવ્યા છે એમની ઇન્ફોર્મેશન જોઈએ છે. તો એ મેળવી શકાય તો કે હા. ક્યારે? તો કે જ્યારે એમની પાસે ડેટા જે છે એ ડિસ્ક્રીટ કરેલા હશે ત્યારે. કેવી રીતના? કે સ્ટુડન્ટે એક એક્ઝામ આપી છે, હવે એક્ઝામની અંદર તમારે સબ્જેક્ટ વાઇઝ માર્ક જોતા હોય તો તમે માર્ક્સ મેળવી શકો કે ભાઈ XYZ સ્ટુડન્ટ છે એને ABC સબ્જેક્ટમાં કેટલા માર્ક્સ આવ્યા, XYZ સ્ટુડન્ટને PQR સબ્જેક્ટમાં કેટલા માર્ક્સ આવ્યા. તો આવી અલગ અલગ તમારે ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે મેળવી શકો છો. બીજું કે જ્યારે તમારી પાસે ડિસ્ક્રીટ ડેટા હોય તો એવા ટાઈમ ઉપર તમારો જે ડેટા છે એની અંદરથી તમારે જે કોઈ પણ સ્ટુડન્ટ છે એને કેટલા ટકા આવ્યા છે, પર્સન્ટેજ આવ્યા છે, પર્સન્ટાઇલ આવ્યા છે, ટોટલ માર્ક્સ કેટલા છે, એમાંથી હમણાં કેટલા માર્ક્સ ઓબ્ટેન કરેલા છે, તો આવી અલગ અલગ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. સેકન્ડ એક્ઝામ્પલ આપ્યું છે તમને. While the constant monitoring of electrocardiogram of a patient is an example of continuous data. કે કોન્સ્ટન્ટ મોનિટરિંગ જે થતું હોય, જ્યાં તમારી પાસે મેં તમને આગળ વાત કરી કન્ટિન્યુઅસલી ડેટા જે છે એ તમારી પાસે આવતા હોય, એમાં ક્યાંય ફ્લક્ચ્યુએશન થતું હોય, વધઘટ થતી હોય, તો એ શું છે તમારી પાસે કોન્સ્ટન્ટ ડેટા, કે જે શું છે કન્ટિન્યુઅસ ડેટા તરીકે પણ તમે એને કહી શકો. જો અહીંયા તમને એક્ઝામ્પલ આપ્યું છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. ઘણી બધી વખત તમે હોસ્પિટલમાં જાઓ તો તમને ખ્યાલ હોય તો એક કોમ્પ્યુટર સિસ્ટમ ઉપર યા તો જે કાર્ડિયોગ્રામ કાઢે એમાં તમારી પાસે તમને ખબર હોય તો પેલી લાઇન જે છે એ અપ એન્ડ ડાઉન થતી હોય છે. તો એ શું છે તમારી પાસે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, કે જે શું કરે છે, જે પેશન્ટની ઇન્ફોર્મેશન જે છે એમના બોડીની અંદરથી એને શું કરે છે કન્ટિન્યુઅસલી ડેટા કલેક્ટ કરી અને રિઝલ્ટ તરીકે આપે છે. ઘણી વખત તમે જોયું હોય કે ICUની અંદર પણ તમને જો ખ્યાલ હોય તો ત્યાં પેલા મોનિટર સ્ક્રીન જે છે એ લોકો પાસે એમાં પણ એ ડિસ્પ્લે કરે છે કે ભાઈ આ ટાઈપનું રિઝલ્ટ જે છે એ આ પેશન્ટની અંદર અત્યારે અવેલેબલ છે, આ ટાઈપની ઇન્ફોર્મેશન જે છે એ એમના જે કંઈ પણ બોડી છે એમાંથી અત્યારે મેળવી શકે છે. તો આ શું થયું, એમની પાસે કન્ટિન્યુઅસલી ડેટા જે છે એ ડિસ્પ્લે થાય છે. તો અહીંયા શું કહીએ, there are 3 types of computer which are given below. તો અહીંયા 3 types of computer, that means data processની વાત કરે છે. 3 types of data process computers which are given below: analog computer, digital computer and hybrid computers. 3 types of data process computers, that means analog computers, digital computers and hybrid computers. વન બાય વન આપણે ચેક કરીએ કે એનાલોગ કોમ્પ્યુટર્સ કેને કહેવાય છે, હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ કેને કહેવાય છે, ડિજિટલ કોમ્પ્યુટર્સ કેને કહેવાય છે. There are 3 types of computers which has been categorized by date as per the data processed: analog computers, digital computers and hybrid computer. So we will see one by one each computers. First one is analog computers. So here there is some typing mistake. You can remove this U. So N and E. So what is called the analog computers? So the analog computer is a special types of computer where to use data is continuous from not discrete and changeable continuous stream of data is known as a
એનાલોગ કોમ્પ્યુટર્સ. કે એનાલોગ કોમ્પ્યુટર્સ છે એ તમારી પાસે એ ટાઈપ્સના કોમ્પ્યુટર્સ છે કે જે તમારી પાસે કન્ટિન્યુઅસલી ડેટા જે છે એના માટે તમે યુઝ કરી શકો છો. ફ્રોમ નોટ ડિસ્ક્રીટ, કે જ્યાં તમારી પાસે ડિસ્ક્રીટ અને ચેન્જેબલ કન્ટિન્યુઅસલી સ્ટ્રીમ છે એવી જગ્યા ઉપર તમે એનો યુઝ કરી શકો છો. સો ડેટા ઇઝ નોન એઝ એન એનાલોગ કોમ્પ્યુટર. Analog computer is a special type of computers where to use data is continuous form, કે જ્યાં તમારી પાસે કન્ટિન્યુઅસ ફોર્મમાં ડેટા યુઝ કરવા છે એવી જગ્યા ઉપર જ તમે એનો યુઝ કરી શકો છો. પણ જ્યાં તમારી પાસે ડિસ્ક્રીટ અથવા ચેન્જેબલ સ્ટ્રીમનો યુઝ કરવો છે કન્ટિન્યુઅસ ડેટા માટે, તો એવા ટાઈમ ઉપર તમે એનો યુઝ કરી શકતા નથી. So analog computer is a special types of computers which can be used to continuous form. You cannot use the discrete format or the changeable continuous form of analog computers. Analog computer can store the analog data in the continuous physical quantities like electrical potential, fluid pressure or mechanical motion, and finally it produces the result with using the measures. Analog computers is the types of computers that stores the analog data in a continuously physical quantities. Say for examples, the electromagnetic tips or electromagnetic waves. You can see there are fluctuation in the electromagnetics, electrical potential, blood pressure. So many times if the electric potential, blood pressure is there, mechanical motion, and finally it produces the result with the using of measures. Simple examples we can say electricity. When we click on the switch, at that time the electricity supply is on. This is called a continuous form. But when you click on the off your switch, then your electricity power supply will not work. But the thing is that if you on or off the switch, in between there is one connection. If you on, that means electricity is continuously from working. But if you click on the off button, then your electricity is working, but you have stopped this data. Same like a radio waves. You are hearing the radio or a mobile device. In mobile devices you can see there is one option is called the internet connection. When you see the internet connection, if the data supply is continuously, then you will receive the messages. But if there is some changes in data supply, then your internet connection or the speed of the internet is down. So that is called the analog computers. For example, a petrol pump at the filling station use an analog device to measure the quantity of petrol to nearest station and the quantity of the pump of fuel to the nearest 1/10 of a liters. So many times you are visiting the petrol pumps. When you visit the petrol pump and you say the helper of the petrol pump to fuel my petrols rupees 500. If the 500 is pressed and they will start their nozzle to put the petrols. At that time there is a one figure is going on, number is going on. When the number is going on, at that time it display the quantity of the petrol. You can see how many liters you will fuel your petrols. So this is called the analog computers. ઘણી બધી વખત તમે પેટ્રોલ પંપ ઉપર જાઓ અને તમે જ્યાં જે કોઈ પણ હેલ્પર હોય એમને કહો કે ભાઈ મારે 500 રૂપિયાનું પેટ્રોલ્સ પુરાવવું છે કે ડીઝલ પુરાવવું છે, એટલે શું કરશે એમાં ઇનપુટ આપશે 500 રૂપીસ. હવે 500 રૂપીસ ઇનપુટ આપશે અને એમની જે કંઈ પણ એમની નળી હશે એમના ઉપર એ સ્ટાર્ટ કરશે. એટલે ત્યાં તમે જોશો પેટ્રોલ પંપ ઉપર, એટલે ત્યાં એમના જે ડિઝિટ છે એમાં એકમાં પૈસા બતાવશે અને બાજુમાં બીજા જે ડિઝિટ છે એમાં શું બતાવશે કે કેટલા લીટર પેટ્રોલ્સ તમારી બાઇકની અંદર આવેલું છે કે ડીઝલ આવેલું છે. દેટ મીન્સ એ કઈ રીતના વર્ક કરે છે, તો કે એનાલોગ ડિવાઇસ એમની અંદર અટેચ કરેલા હોય છે કે જે શું કરે છે, તમારા જે બાઇક છે એની અંદર જે પેટ્રોલ્સ પુરાવો છો એમાં કેટલું પેટ્રોલ્સ આવેલું છે એની ક્વોન્ટિટી પણ આપે છે અને એની તમને બીજું શું આપે છે, તો કે એમાં તમે જે રૂપીઝ આપેલા છે એ કેટલા રૂપીઝ છે એની પણ તમને ઇન્ફોર્મેશન જે છે એ આપે છે. The second example is a speedometer is a vehicle in a vehicle is another example of computers, analog computer. Second example જે છે speedometer. જોયું છે કોઈ speedometer કેને કહેવાય? Speedometer, that means in your bike there is a 1 kilometer
એ તો એક નાનકડું એવું મીટર્સ હોય છે. તમારા જે બાઇક હોય, તમારી પાસે કોઈ પણ વ્હીકલ હોય, કોઈ પણ વ્હીકલ, એની અંદર તમને સ્પીડ અને મીટર આપેલું હોય. તમે જે બાઇક ચલાવો છો એ કેટલી સ્પીડથી ચાલે છે, કેટલા કિલોમીટર્સ ચાલેલો છે. કોઈ પણ વ્હીકલ હોય, 2 વ્હીલ હોય, 4 વ્હીલ હોય, 6 વ્હીલ હોય, જે કંઈ પણ હોય તે, એમાં તમને એક મીટર આપેલું હોય છે. એમાં બતાવે છે કે આટલા કિલોમીટર્સ જે છે ચાલે છે. જ્યારે તમે સ્ટાર્ટ કરો અને જો સ્પીડોમીટર ચાલુ હોય તો એમાં તમને એ પણ બતાવે કે તમે પ્રતિ અવર્સ કેટલી સ્પીડથી તમારું બાઇક કે વ્હીકલ ચલાવો છો. સો દેટ ઇઝ અનધર એક્ઝામ્પલ ઓફ એનાલોગ કોમ્પ્યુટર્સ, કે એ પણ તમારી પાસે એક એનાલોગ કોમ્પ્યુટર્સનું એક્ઝામ્પલ છે કે તમારું જે ટાયર્સ છે બાઇકનું એ કેટલું મૂવ થાય છે એના ઉપરથી એની સ્પીડ કેટલી છે મેઝર કરશે, અને સ્પીડ મેઝર કરી અને સ્પીડોમીટર જે છે તમારી પાસે એના ઉપર ડિસ્પ્લે કરીને આપે છે. સો ધ સ્પીડોમીટર ઇન એ વ્હીકલ ઇઝ ઓલ્સો એન એક્ઝામ્પલ ઓફ એનાલોગ કોમ્પ્યુટર્સ which gives an information about your speed of bikes, cars or any other vehicle. It will gives an information in hours how many kilometers per hour you are driving your vehicles or car. So that is the another example of speedometer. Analog computers are used for scientific, engineering and process control purpose. So the analog computers is basically used in the scientific use, engineering and process control purpose. So process control purpose, that means if you want to do some process when you driving your car or bike, at that time the process is going on. When you fuel a petrol, at that time the process is going on. So in this situation you can use the એનાલોગ કોમ્પ્યુટર્સ, કે એનાલોગ કોમ્પ્યુટર્સ છે સાયન્સની અંદર પણ યુઝ થાય છે, એન્જિનિયરિંગની અંદર પણ યુઝ થાય છે, અને પ્રોસેસ કંટ્રોલ પર્પઝ માટે, કે જે રીતના તમે બાઇક ચલાવો તો તમે કેટલી સ્પીડથી જાઓ છો એની તમને ખબર પડશે. તમારું બાઇક ચાલતું નથી તો કોઈ પ્રોસેસ થતી નથી, એમને સ્ટેબલ છે તો એમાં કોઈ રિઝલ્ટ મળશે નહીં. એ જ રીતના તમે જ્યારે તમારા બાઇકની અંદરથી ને પેટ્રોલ ફ્યુઅલ કરો છો, તમે પેટ્રોલ નાખો છો તો એના ઉપર તમારી પાસે જે પેટ્રોલ્સ છે એની તમારું ફિલિંગ સ્ટેશન છે એમાંથીને પણ તમને ઇન્ફોર્મેશન મળે છે. તો જ્યારે એ નળી ચાલુ કરશે પેટ્રોલ પૂરવાની ત્યારે એમનું મીટર્સ જે છે એ સ્ટાર્ટ થશે, ત્યાં સુધી શું હશે, સ્ટોપ થયેલું હશે. તો અહીંયા શું કહે છે કે એનાલોગ કોમ્પ્યુટર્સ જે છે એ તમારે પ્રોસેસ પર્પઝ માટે પણ તમે એનો યુઝ કરી શકો છો. Since they deal with the quantities that are continuously varying in nature, they gives only approximation result. કે અહીંયા શું કહે છે કે ભાઈ એનાલોગ કોમ્પ્યુટર્સ જે છે તમારી પાસે કેની રીતના કામ કરે છે, તો કે ક્વોન્ટિટીઝની સાથે અને કન્ટિન્યુઅસ વર્ક કરે છે નેચરની અંદર. તો અહીંયા તમારે જે રિઝલ્ટ જોઈએ છે એ રિઝલ્ટ તમને શું મળશે, એપ્રોક્સિમેશન રિઝલ્ટ જે છે એ તમને મળી શકે છે. ફોર એક્ઝામ્પલ, નોટ એક્યુરેટ રિઝલ્ટ એઝ ઇન ડિજિટલ કોમ્પ્યુટર્સ, કે ઘણી બધી વખત તમે ડિજિટલ કોમ્પ્યુટર્સનો યુઝ કરો છો તો ત્યાં તમારે જે રિઝલ્ટ જોઈએ છે એ તમને એક્યુરેટ ના પણ મળી શકે. ઇન ડિજિટલ કોમ્પ્યુટર્સ સો મેની ટાઈમ્સ ઇટ વિલ નોટ gives you an accurate result. Other examples are the thermometers, volume control of a TV set meters, etc. So you can see there's so many another examples like thermometer is there, volume control of TV. You can see using the remote you can up and down your controls. So these are the things which can be used for the users to transfer the data. So you can see there is an different types of examples of the analog computers. See in hospitals you can see like this type of machines, analog computers. So see the another examples like a digital watch. You can see this is an analog computers. When you put the cell, watch is continuously working. They will not stop, કે તમારી પાસે સ્ટોપ થશે નહીં. જેવો તમે સેલ ઇન્સર્ટ કરશો, મૂકશો ઘડિયાળની અંદર એટલે કન્ટિન્યુઅસલી ચાલુ થશે, એ પછી બંધ થશે નહીં. સો ધીસ આર ધ એક્ઝામ્પલ્સ ઓફ એનાલોગ કોમ્પ્યુટર્સ. So the second one is a digital computers. So what is called the digital computers? The digital computers is known as a digital information processing system. It's a type of computers that stores and process data in a digital forms. ડિજિટલ કોમ્પ્યુટર્સ છે શું છે, તમારી પાસે ડિજિટલ કોમ્પ્યુટર્સની અંદરના જે ડેટા છે, ઇન્ફોર્મેશન છે, એ ડિજિટલ ઇન્ફોર્મેશન જે છે પ્રોસેસિંગ થાય છે, અને એ ટાઈપ્સના કોમ્પ્યુટર્સ છે કે જેની અંદર
તમારો જે ડેટા છે એ સ્ટોર થશે, પ્રોસેસ થશે કયા ફોર્મની અંદર? તો કે ડિજિટલ ફોર્મની અંદર તમારો ડેટા જે છે એને સ્ટોર કરવામાં આવે છે. Therefore, each type of data is usually stored in this computer is known as zero in computers in terms of zeros and ones, binaries. તો અહીંયા તમારી પાસે જ્યારે ડિજિટલ કોમ્પ્યુટર્સની અંદર યા તો ડિજિટલ ફોર્મની અંદર તમારો ડેટા સ્ટોર કરવામાં આવે છે, તો ત્યારે એ જે ડેટા સ્ટોર કરવામાં આવે છે તો એ ડિજિટલ ફોર્મની અંદર હશે. ડિજિટલ ફોર્મની અંદર હશે દેટ મીન્સ કે કોમ્પ્યુટર ટર્મ્સની અંદર હશે. તો એની જે વેલ્યુઝ છે, કોમ્પ્યુટર જે ભાષા અન્ડરસ્ટેન્ડ કરે છે, કોમ્પ્યુટર જે લેંગ્વેજ અન્ડરસ્ટેન્ડ કરે છે, એ શું હશે? 0 and 1. દેટ મીન્સ બાઇનરી લેંગ્વેજ. The output produced by this computer is also the digital forms. કે આ જે આઉટપુટ પ્રોડ્યુસ કરવામાં આવે છે, જે રિઝલ્ટ આપવામાં આવે છે, એ શું છે? તમારી પાસે ડિજિટલ ફોર્મની અંદર રિઝલ્ટ જે છે એ તમને આપવામાં આવશે. The result from digital computer are more than result from analog computers. કે ડિજિટલ કોમ્પ્યુટર્સની અંદર તમને જે રિઝલ્ટ મળે છે એ એનાલોગ કોમ્પ્યુટર્સ કરતાં સારું મળે છે. દેટ મીન્સ એનાલોગ કોમ્પ્યુટર્સ છે એની અંદર રિઝલ્ટમાં ક્યાંક કોઈક નાના મોટા ક્વેશ્ચન છે, ડિસએડવાન્ટેજીસ છે એ હોઈ શકે છે, પણ તમારી પાસે જ્યારે ડિજિટલ કોમ્પ્યુટર્સનો યુઝ કરો છો તો ત્યારે એની અંદર એઝ કમ્પેર જ્યારે તમે કમ્પેરિઝન કરો છો ત્યારે એમાં તમને રિઝલ્ટ છે એ સારું મળે છે. કેની કમ્પેરિઝન કરતાં? તો કે એનાલોગ કોમ્પ્યુટર્સની કમ્પેરિઝન કરતાં. Digital computers are useful for evaluating arithmetic expression, manipulation of data such as calculators, counting machine, preparation of bills, ledgers, solution of simultaneous equation, etc. કે ડિજિટલ કોમ્પ્યુટર્સ છે એ ઘણા બધા તમારી પાસે એરેથમેટિક એક્સપ્રેશન જે છે એને ઇવેલ્યુએટ કરવા છે, તમારે કોઈ ડેટા ઉપર ઓપરેશન પરફોર્મ કરવું છે, પ્રોસેસ કરવી છે, કોઈ કેલ્ક્યુલેટર્સનો યુઝ કરવો છે, કોઈ કાઉન્ટિંગ મશીન, દેટ મીન્સ તમને ખબર હોય તો બેંકની અંદર જાઓ તો ત્યાં મની કાઉન્ટિંગ મશીન હોય છે, એ લોકો 500, 2000 કે 500ની 100 રૂપિયાની નોટ મૂકે એટલે કાઉન્ટિંગ કરીને આપે કે આટલી નોટ્સ છે, આટલા રૂપીસ છે. તો એવા ટાઈમ ઉપર પણ યુઝ થાય છે. પ્રિપેરેશન ઓફ બિલ્સ કે જ્યાં તમારી પાસે બિલ જે છે એ પ્રિપેર કરવામાં છે. સિમ્પલ એક્ઝામ્પલ્સ કે તમે ઘણી બધી વખત જોયું હોય તો મોલની અંદર પણ તમને આખું બિલ જે છે એ તમને તૈયાર કરીને આપી દે છે. તો એવા અલગ અલગ જગ્યા ઉપર પણ તમે ડિજિટલ કોમ્પ્યુટર્સ જે છે એનો યુઝ કરી શકો છો. સો હિયર ઇઝ એન ડિફરન્ટ એક્ઝામ્પલ્સ ઓફ ડિજિટલ કોમ્પ્યુટર્સ. This is the first and this is the first examples of computers. કે આ બધા જે છે તમારી પાસે અલગ અલગ ટાઈપ્સના કોમ્પ્યુટર્સ છે કે જે ડિજિટલ ફોર્મની અંદર શું કરે છે? કામ કરતા હતા. Then after hybrid computers, it is a combines the good features both analog and digital computers. કે હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ માર્કેટની અંદર આવ્યા તો એમણે શું કર્યું? તો કે એનાલોગ કોમ્પ્યુટર્સના જે ફીચર્સ હતા, એડવાન્ટેજીસ હતા એ લઈ લીધા. ડિજિટલ કોમ્પ્યુટર્સ છે તો ડિજિટલ કોમ્પ્યુટર્સના જે ફીચર્સ હતા, એડવાન્ટેજીસ હતા એ લઈ લીધા. દેટ મીન્સ they combined both analog and digital computers and they prepare the computers is called a hybrid computers. It has the speed of analog computers and accuracy of digital computers. So you can think the speed that means continuously result providing by the એનાલોગ કોમ્પ્યુટર્સ. કે એનાલોગ કોમ્પ્યુટર્સ છે એ તમારી પાસે કન્ટિન્યુઅસ ફોર્મમાં કામ કરતું હતું તો એમાંથી એમણે શું લીધું? સ્પીડ લીધી. અને એક્યુરેસી ઓફ ડિજિટલ કોમ્પ્યુટર્સ મીન્સ કે ચોકસાઈ જે છે એ કેમની પાસેથી લીધી? ડિજિટલ કોમ્પ્યુટર્સની અંદરથી. તો અહીંયા તમને જે રિઝલ્ટ મળે છે એ રિઝલ્ટ શું મળશે? સારામાં સારું રિઝલ્ટ જે છે એ તમને મળી શકે છે. હાઇબ્રિડ કોમ્પ્યુટર એક્સેપ્ટ ડેટા ઇન એનાલોગ ફોર્મ એન્ડ પ્રેઝન્ટ આઉટપુટ એઝ અ ડિજિટલ ફોર્મ્સ. કે હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ જે છે એ શું કરે છે? તો કે જે ડેટા ઇનપુટ થાય છે, એક્સેપ્ટ કરે છે, એને કયા ફોર્મની અંદર એ મેળવશે? એનાલોગ ફોર્મની અંદર. દેટ મીન્સ કન્ટિન્યુઅસ ફોર્મની અંદર હાઇબ્રિડ ડેટા જે છે એ રિઝલ્ટ મેળવશે એન્ડ પ્રેઝન્ટ આઉટપુટ એઝ અ ડિજિટલી. The hybrid computers present the data as a digital form so that they can get the maximum result from it. The data, however, is processed digitally. જ્યારે તમારી પાસે હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ આવે છે તો હાઇબ્રિડ કોમ્પ્યુટર્સની અંદરનો ડેટા જે છે એ તમારી પાસે ડિજિટલી ફોર્મની અંદર શું કરવામાં આવશે? પ્રોસેસ કરવામાં
આવશે. Therefore, hybrid computers requires analog to digital or digital to analog converters for output. So that the hybrid computer is required analog to digital or digital to analog converter for the output. આઉટપુટ જોઈએ છે હાઇબ્રિડ કોમ્પ્યુટર્સની અંદર તો તમારે શું કરવું પડશે, એનાલોગમાંથી ડિજિટલમાં જવું પડશે, અને ડિજિટલના ડેટા હશે તો ડિજિટલમાંથી તમારે કેમાં જવું પડશે, એનાલોગની અંદર, તો તમને તમારે જે રિઝલ્ટ જોઈએ છે એ મળે છે. સો દેટ ધ હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ રિક્વાયર બોથ એનાલોગ ટુ ડિજિટલ ઓર ડિજિટલ ટુ એનાલોગ ડેટા એન્ડ ઇટ વિલ પ્રોડ્યુસ ધ રિઝલ્ટ. The hybrid computers combine both the things, both the features of advantages or features of analog computers and advantages or information of digital computers, so that it will gives you a better result. So hybrid computer gets the speed of analog computers and accuracy of digital computers, so it gives the best result to the users. So this is the example of a hybrid computers. You can see this is the hybrid computers. કે આ જે છે તમારી પાસે હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ જે છે એના ફોટોગ્રાફ્સ છે, ઇમેજ છે, કે આ ટાઈપ્સના તમારી પાસે હાઇબ્રિડ કોમ્પ્યુટર્સ જે છે એ માર્કેટની અંદર અવેલેબલ હોય છે. Then the classification of computers by data processing capabilities. Up to these times we have seen that the data processing capabilities. કે હવે અત્યાર સુધી આપણે જે છે એ શું જોયું કે કોમ્પ્યુટર્સ જે છે એને ડેટા પ્રોસેસિંગના અલગ અલગ ટાઈપ્સ જોયા. હવે શું આવે છે તો કે હવે તમારી પાસે જે નેક્સ્ટ પોઈન્ટ છે એ પ્રોસેસિંગ કેપેબિલિટીઝ. ડેટા પ્રોસેસિંગ કેપેબિલિટીઝ જે છે એ કેટલી છે એ ચેક કરવાની છે. તો અહીંયા તમારી પાસે છે ટાઈપ્સ છે એને 4 ટાઈપ્સની અંદર ડિવાઈડ કરી દીધા છે. કયા 4 ટાઈપ્સ છે તો કે માઇક્રો કોમ્પ્યુટર્સ, મિની કોમ્પ્યુટર્સ, mainframe computers and supercomputers. Now the computers has been divided into 4 categories which has been depends on the processing. કે તમારા કોમ્પ્યુટર્સ જે છે એની પ્રોસેસિંગ કેટલી છે, પ્રોસેસિંગ સ્પીડ કેટલી છે, એના માટે તમે એનો યુઝ કરી શકો છો. તો 1 by 1 આપણે જોઈએ કે કયા કોમ્પ્યુટર્સ જે છે એની પ્રોસેસિંગ સ્પીડ જે છે એ કેટલી છે, કેવી રીતના વર્ક કરે છે. તો ફર્સ્ટ માઇક્રો કોમ્પ્યુટર્સ. So microcomputer is a complete computer on a small scale designed for use by one person at a time. કે માઇક્રોકોમ્પ્યુટર્સ છે એ તમારી પાસે એ ટાઈપના કોમ્પ્યુટર્સ છે કે જે કમ્પ્લીટ કોમ્પ્યુટર છે પણ નાની જગ્યા ઉપર યુઝ કરવો છે, નાના એવડા પ્લેસ ઉપર યુઝ કરવો છે, એક જ વ્યક્તિને એનો ઉપયોગ કરવો છે, તો એવા વ્યક્તિ જે છે એ માઇક્રોકોમ્પ્યુટર્સ જે છે એનો યુઝ કરી શકે છે. Microcomputers are the computers with having a microprocessor chip and as its central processing unit. કે માઇક્રોકોમ્પ્યુટર્સ જે છે એ તમારી પાસે એ ટાઈપના કોમ્પ્યુટર છે કે જે માઇક્રોપ્રોસેસરનો ચીપ તરીકે યુઝ કરે છે. દેટ મીન્સ કે માઇક્રોપ્રોસેસરની ચીપ આવે એનો એ યુઝ કરે છે એઝ અ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ માટે. સો ધ માઇક્રોકોમ્પ્યુટર્સ આર યુઝિંગ અ માઇક્રોપ્રોસેસર એઝ અ ચીપ એન્ડ they are used as a central processing unit. The microcomputer has invented or created in late 1970s. માઇક્રોકોમ્પ્યુટર્સ જે છે એ 1970ની અંદર બનાવવામાં આવેલું હતું અને પછી તેનો યુઝ થતો. ફર્સ્ટ માઇક્રોકોમ્પ્યુટર વોઝ બિલ્ટ વિથ 8-bit પ્રોસેસર. હા, આ બીટ શું છે એની વાત કરીએ તો કે આગળ તમારી પાસે જ્યારે આપણે બાઇનરી લેંગ્વેજીસ શીખશું, બાઇનરી ઓપરેશન્સ જે છે અલગ અલગ જોશું ત્યારે ખ્યાલ આવશે કે બીટ શું છે. તો અત્યારે ખાલી આપણે એટલું જ સમજીએ કે માઇક્રોકોમ્પ્યુટર્સ જે છે એ ખાલી 8 બીટના પ્રોસેસરનો યુઝ કરી અને બનાવવામાં આવેલું હતું. માઇક્રોકોમ્પ્યુટર ઇઝ નોન એઝ અ પર્સનલ કોમ્પ્યુટર્સ, કે જેને આપણે પીસી તરીકે ઓળખીએ છીએ. અત્યાર સુધી કદાચ તમને ના ખ્યાલ હોય તો આપણે વાત કરી દઈએ કે પીસી દેટ મીન્સ પર્સનલ કોમ્પ્યુટર્સ. તો અહીંયા શું કહે છે કે માઇક્રોકોમ્પ્યુટર ઇઝ નોન એઝ અ પર્સનલ કોમ્પ્યુટર્સ designed to use individual whether in the form of PC's workstation or a notebook computers. કે કેવી રીતના ડિઝાઇન કરવામાં આવ્યું હતું તો કે પીસી કોમ્પ્યુટર્સ માટે યા તો નોટબુક કોમ્પ્યુટર્સનો યુઝ કરવો છે તો એના માટે પણ તમે એનો યુઝ કરી શકો છો. સ્મોલ ઇન સાઇઝ એન્ડ એફોર્ડેબલ ફોર જનરલ પર્પઝ. કે માઇક્રો કોમ્પ્યુટર્સ જે આપણે શરૂઆતમાં વાત કરી
કે એની સાઇઝ જે છે તમારી પાસે નાની છે અને એફોર્ડેબલ ફોર જનરલ પીપલ્સ, કે એની પ્રાઇસ પણ એટલી બધી હાઈ નથી કે કોઈ યુઝર છે એને પરચેસ કરી શકે નહીં. IBM PC XT, IBM PC AT એ બધા જે છે એ અલગ અલગ ટાઈપ્સના કોમ્પ્યુટર્સ છે કે જેનો માઇક્રો કોમ્પ્યુટર્સ તરીકે તમારે યુઝ કરવો હોય તો તમે યુઝ કરી શકો છો. તો અહીંયા જો તમારી પાસે અલગ અલગ ટાઈપ્સના માઇક્રો કોમ્પ્યુટર્સ જે છે આપવામાં આવેલા છે. તમારી પાસે કોઈ એવો મોબાઈલ હોય તો એને પણ તમે માઇક્રો કોમ્પ્યુટર્સ તરીકે શું કરી શકો છો, યુઝ કરી શકો છો. એડવાન્ટેજીસ ઓફ માઇક્રો કોમ્પ્યુટર્સ, કે માઇક્રો કોમ્પ્યુટર્સ જે છે એના એડવાન્ટેજીસ કયા કયા છે? તો કે પહેલું છે સ્મોલ ઇન સાઇઝ, કે માઇક્રો કોમ્પ્યુટર્સ છે એની સાઇઝ જે છે એ શું છે, તમારી પાસે નાની છે, કે જેને તમારે જ્યાં હેન્ડલ કરવા હોય, જ્યાં તમારે લઈ જવા હોય ત્યાં તમે એને મેનેજ કરી શકો છો. એઝ કમ્પેર ટુ મેઇન ફ્રેમ એન્ડ સુપર કોમ્પ્યુટર્સ, કે તમારી પાસે આગળ આવશે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર્સ શું છે, સુપર કોમ્પ્યુટર્સ શું છે, તો એની કમ્પેરિઝન કરતાં માઇક્રો કોમ્પ્યુટર્સ જે છે એ શું છે, સાઇઝમાં સ્મોલર છે. સો PC યા તો પર્સનલ કોમ્પ્યુટર્સ આર smaller in size as compared to mainframe and super computers. For making apps, PC is used for making a different mobile apps, કે તમારે અલગ અલગ મોબાઈલની એપ્લિકેશન બનાવી છે તો એના માટે પણ તમે PC જે છે એનો યુઝ કરી શકો છો. Nowadays every smartphone needs the app for better use, કે હવે તમે જુઓ તો દરરોજ બધાને પોતાના બેટર યુઝ માટે, સારામાં સારા ઉપયોગ માટે પણ એ કેનો યુઝ કરે છે, સ્માર્ટફોન્સ કે જે મોબાઈલ્સ છે એનો યુઝ કરે છે. એવરી એપ ઇન વેરિયસ એપ સ્ટોર હેલ્પ્સ મોબાઈલ યુઝર ફોર ફૂલફિલિંગ ધેર નીડ્સ, કે જે કોઈ પણ તમારી પાસે મોબાઈલ છે એ મોબાઈલની અંદર તમને અલગ અલગ જે એપ આપવામાં આવેલી છે એ જે યુઝર છે એની નીડ જે છે, એમની રિક્વાયરમેન્ટ્સ છે એ ફૂલફિલ કરે છે. એ પછી જે તમારી પાસે સ્ટોક એક્સચેન્જ, ઇન ધ ઓલ્ડ ડેઝ સ્ટોક એક્સચેન્જ બિઝનેસ ઇઝ મોસ્ટલી ડન બાય ફોન કોલ્સ, કે પહેલાંના જમાનામાં તમે વિચારો તો પહેલાં જે સ્ટોક એક્સચેન્જ હતું એ ફોન કોલનો યુઝ કરી અને બધા યુઝ કરતા હતા સ્ટોક માર્કેટમાં એના ટ્રાન્ઝેક્શન કે ટ્રેડિંગ કરતા હતા. બટ નાઉઅડેઝ એવરી ઇન્વેસ્ટર હેઝ અ સોફ્ટવેર ઇન્સ્ટોલ્ડ ઓન ધેર PC બાય વિચ they can buy or sell stock in the stock market, કે હવે જુઓ તમે તો જે કોઈ પણ ઇન્વેસ્ટર્સ છે એ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરી દે છે PCની અંદર અને પછી એમાંથી એમને સ્ટોક માર્કેટમાંથી કોઈ ટ્રેડિંગ કરવું છે, એમને કોઈ સ્ટોક પરચેઝ કરવો છે, સેલ કરવો છે તો એ ત્યાંથી કરી શકે છે. So now the next is maintenance is easy. So for most of the PC users know how to fix the problems in the PCs, કે ઘણા બધા જે લોકો કોમ્પ્યુટર્સનો યુઝ કરતા હોય એ લોકોને ખબર હોય કે ભાઈ કોમ્પ્યુટર્સની અંદર જો કોઈ પ્રોબ્લેમ્સ આવે, કોઈ એવા નાના મોટા પ્રશ્નો હોય તો પોતે જાતે મેનેજ કરી શકે છે, એના માટે એમને કોઈ એક્સપેન્સ કરવાની જરૂર નથી. ફોર એક્ઝામ્પલ, ઇફ there is something wrong happen in the PC, then they can simply reinstall the operating systems. કે શું કરે છે તો કે એમને જો કોઈ નાના મોટા પ્રશ્ન હોય તો સિમ્પલી એમને જે કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ્સનો એ યુઝ કરતા હોય એ એમને શું કરે છે, વ્યવસ્થિત રીતના ઇન્સ્ટોલ કરી શકે છે. દેન રિપ્લેસિંગ અ હાર્ડવેર પાર્ટ્સ ઓફ PC ઇઝ ઓલ્સો ઇઝી, કે જ્યારે તમારી પાસે કોઈ કોમ્પ્યુટર્સ છે અને એની અંદરનો કોઈ પણ તમારી પાસે પાર્ટ છે કે જેને તમારે રિપ્લેસ કરવો છે હાર્ડવેરનો, તો એ પણ તમે શું કરી શકો છો, ઇઝીલી તમે એને ઇન્સ્ટોલ કરી શકો છો. તો આ રીતના તમારી પાસે જ્યારે પણ કોમ્પ્યુટર્સનો યુઝ કરો છો પર્સનલ કોમ્પ્યુટર્સનો તો ઇઝીલી તમે એને યુઝ થઈ શકે છે. એના આફ્ટર નેક્સ્ટ એડવાન્ટેજીસ જે છે તે છે યુઝ ઇન બિઝનેસ, કે કોઈ પણ બિઝનેસ છે એની અંદર પણ તમારે પર્સનલ કોમ્પ્યુટર્સનો યુઝ કરવો છે તો ઇઝીલી તમે એનો યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, ઇન ટુડેઝ લાઈફ એવરી ટાઈપ્સ ઓફ બિઝનેસ use a PC for handling their office work. All the data of business is now stored in the PCs and remote server, કે હવે આજના તારીખમાં તમે જુઓ તો જે ડેટા છે એ બધો જ ડેટા કોમ્પ્યુટર્સની અંદર સ્ટોર થાય છે. નાની નાની શોપની અંદર જાઓ તમે તો ત્યાં પણ તમને જોવા મળશે કે કોમ્પ્યુટર્સની અંદર એ લોકો વર્ક કરતા હોય છે. તો આ શું થયું, તમારી પાસે જે કોઈ પણ PCs છે એની અંદર પણ તમારે એનો યુઝ કરવો હોય તો તમે યુઝ કરી શકો છો. એકાઉન્ટિંગ, કે એકાઉન્ટિંગ સોફ્ટવેર્સની અંદર પણ તમારે PCનો યુઝ કરવો હોય
તો તમે યુઝ કરી શકો છો. સિમ્પલ એક્ઝામ્પલ, એકાઉન્ટિંગ સોફ્ટવેર ઇઝ રન ઇન ધ PCs which makes the financial report of the company or any individuals. In SOP accounting, software is also used for day-to-day calculation of the products. કે અહીંયા શું કહીએ કે એકાઉન્ટિંગની અંદર પણ તમારી પાસે જે સોફ્ટવેર છે એનો તમારે યુઝ કરવો છે કોઈ PC માટે તો તમે યુઝ કરી શકો છો. ફાઇનાન્શિયલ રિપોર્ટ્સ માટે યુઝ કરવો છે કોઈ કંપનીને, ઇન્ડિવિડ્યુઅલ રિપોર્ટ્સ જોઈએ છે, એમને મંથલી સેલ કેટલું થયું છે, ડેઇલી સેલ કેટલું થયું છે, યરલી સેલ કેટલું થયું છે, પ્રોફિટ એન્ડ લોસ શું છે, તો એવી ઘણી બધી ઇન્ફોર્મેશન જે છે એ મેળવી શકાય છે. ઘણી બધી એવી કંપનીઝ છે, ઘણી બધી એવી શોપ છે કે જ્યાં એકાઉન્ટિંગની અંદર પણ એ લોકો ડે કેલ્ક્યુલેશન કે એમની પાસે હાજર સ્ટોકમાં અત્યારે કેટલી પ્રોડક્ટ છે, એમણે સેલ કરેલી પ્રોડક્ટ કેટલી છે, એમને પ્રોફિટ થયો છે કે લોસ થયો છે, તો આવી ઘણી બધી ઇન્ફોર્મેશન જે છે, માહિતી જે છે એ પણ એ મેળવી શકે છે. વાઇડલી યુઝ, they are used by most of the users at home. About 75% of US citizens use a microcomputer at their home. કે ઘણો બધો યુઝ જે છે એ થાય છે માઇક્રો કોમ્પ્યુટર્સનો. સો એઝ પર ધ સર્વે કે જે કંઈ પણ સર્વે છે એમાં એવું કહેવામાં આવે છે કે 75% US સિટીઝન છે એ લોકો માઇક્રો કોમ્પ્યુટર્સ છે એમની ઘેરે યુઝ કરે છે એમના પોતાના વર્ક માટે. So you can assume, you can think out on that, how the microcomputers is helpful to the users. Research and informations. Students and marketers use a PC for their research works. People get information from the internet and then save the information on different softwares. કે રિસર્ચર્સ જે છે એની અંદર પણ એમને યુઝ કરવો હોય તો ત્યાં પણ મેળવી શકાય છે. જે માણસો છે, જે લોકો છે, એમને ઇન્ટરનેટ ઉપર કોઈ ઇન્ફોર્મેશન છે કે એમને કોઈ સોફ્ટવેર્સનો યુઝ કરવો છે તો એ પણ ત્યાંથી ઇન્ટરનેટનો ઉપયોગ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકે છે. અને બીજા કોઈ પણ અલગ અલગ ટાઈપ્સના સોફ્ટવેર્સનો યુઝ કરવો છે તો એ પણ એ ત્યાં યુઝ કરી શકે છે. કનેક્શન વિથ પીપલ્સ, કે જે માણસો છે, જે લોકો છે એમની સાથે કનેક્શન કરવું છે કોઈ યુઝર સાથે તો એમની સાથે પણ એ કનેક્શન કરી શકે છે. કેવી રીતના? નાઉ ધ વર્લ્ડ ઇઝ નોન એઝ અ ગ્લોબલ વિલેજ, કે આપણને ખબર છે કે હવે જે કોઈ પણ વર્લ્ડ છે એ તમારી પાસે નાનકડો એવા વિલેજ જેવું થઈ ગયું છે. કારણ કે આપણે મોબાઈલનો યુઝ કરીએ, સોશિયલ મીડિયાનો યુઝ કરીએ એટલે આપણે જે કંઈ પણ ઇન્ફોર્મેશન આપવી હોય ઝડપથી પાસ આઉટ કરી શકીએ. તો અહીંયા શું કહે છે? You can connect with any person across the world and communicate with any person via voice, videos, text, chat and email. So you can share your views on your topic online. તો અહીંયા શું કહે છે કે ભાઈ તમારી પાસે જે કોઈ પણ ડિવાઇસ છે, જે પર્સનલ કોમ્પ્યુટર્સ કે મિની કોમ્પ્યુટર્સ છે, તમારી પાસે મોબાઈલ છે તો એની અંદરથી યુઝર છે, જે પર્સન છે એ ડાયરેક્ટલી એમના વ્યૂઝ જે છે એ સેન્ડ કરી શકે છે, એમની ઇન્ફોર્મેશન જે છે એ મેળવી શકે છે. તો આ બધી વસ્તુ જે છે એ વિડીયો મોકલી શકે છે, વોઇસ ટેક્સ્ટ મેસેજ કરી શકે છે. તો આ બધી વસ્તુ જે છે એમને ઓનલાઈન કોઈ ટોપિક સર્ચ કરવા છે કે એમની ઇન્ફોર્મેશન જોઈએ છે તો એ બધી જે છે એ ત્યાંથી મેળવી શકાય છે. પોર્ટેબિલિટીઝ, કે અહીંયા તમારી પાસે પોર્ટેબિલિટી ધેટ મીન્સ કે તમારી પાસે જે કોમ્પ્યુટર્સ છે એને ઇઝીલી તમારે પોર્ટેબલ કરવું છે, એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર લઈ જવું છે તો તમે એને ઇઝીલી લઈ જઈ શકો છો. કેવી રીતના? જોઈએ, ધીસ કોમ્પ્યુટર્સ આર ઇઝીલી પોર્ટેબલ બીકોઝ ઓફ ધેર સ્મોલ સાઇઝ, કે આ કોમ્પ્યુટર્સ જે છે એ ઇઝીલી તમે શું કરી શકો છો? પોર્ટેબલ મીન્સ કે મૂવ કરી શકો છો. શું કામે? તો કે એની સાઇઝ જે છે શું છે તમારી પાસે નાની છે. ઇન ધ ઓલ્ડ ડેઝ 19 to 70, 80 computers were big and covered the whole room. કે પહેલાંના જમાનામાં તમે જુઓ ને તો તમારી પાસે જે કોમ્પ્યુટર્સ હતા ને એ તમારી પાસે બહુ સાઇઝ જે છે એ મોટી હતી. ઘણી બધી વખત કોમ્પ્યુટર્સ જે છે આગળ તમારી પાસે આવશે તો એ જે છે એ તમારી પાસે એની સાઇઝ જે છે એ 100 કરતાં પણ વધારે, એ તો તમારી પાસે જે રૂમ્સ છે એ રૂમ્સ કરતાં પણ તમારી પાસે જે કોમ્પ્યુટર્સ છે એની સાઇઝ મોટી હતી. તો અહીંયા શું કહે છે કે ભાઈ તમારી પાસે જે કોમ્પ્યુટર્સ છે અત્યારે જે મિની કોમ્પ્યુટર્સ છે તો એની સાઇઝ જે છે પોર્ટેબલ છે, તમારે મૂવ કરવા હોય તો તમે મૂવ કરી શકો છો. they were not easy to move from one place to another, કે જે તમારી પાસે આખા રૂમની સાઇઝ જેવડું કોમ્પ્યુટર્સ હોય તમારી પાસે આગળ આવશે તો એને તમે જોશો તો એને તમારે મૂવ કરવું છે, એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર લઈ જવું છે તો તમારી પાસે ડિફિકલ્ટ છે. they were not easy to move from one place to another but
PCs are easy to move from one location to another. કે PCs જે છે એને તમારે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર લઈ જવું છે તો તમે લઈ જઈ શકો છો, કે નહીં તો કે પીસીને જ્યાં તમારી પાસે આગળ મોટા કોમ્પ્યુટર્સ હતા એ તમે ના ચેન્જ કરી શકો, વાર લાગે, ઘણા બધા લોકોની જરૂર પડે તમારે ચેન્જ કરવા માટે. લો કોસ્ટ કે પીસીસ જે છે પર્સનલ કોમ્પ્યુટર્સ જે છે તો એની જે કોસ્ટ છે એ આગળ પણ આપણે વાત કરી કે તમારી પાસે પ્રીવિયસ ડેમાં જે છે એ તમારી પાસે ઓછી છે. પીસી આર ચીપર એન્ડ એવરીવન કેન યુઝ બાય ઇટ ઇઝીલી. કે પીસી જે છે એ બધા જ લઈ શકે છે અને બધા જ એમને યુઝ કરી શકે છે. There are many types of desktop computers depending upon the processor type. કે ઘણા બધા ડેસ્કટોપ કોમ્પ્યુટર્સ જે છે એ પણ માર્કેટમાં છે, એની જે પ્રોસેસરની જે ટાઈપ્સ છે i3 છે, i5 છે, i7 છે, લેટેસ્ટ ઘણા બધા વર્ઝન છે એ માર્કેટની અંદર છે. તો એમાંથીને પણ એમને જે એમની જરૂરિયાત હોય એ પ્રમાણે એનો યુઝ કરી શકે છે. ફોર કોમન યુઝ યુ કેન બાય a cheaper PC that can do your common works like internet browsing and watching movies. જો તમારે કોમન જ યુઝ કરવાનો હોય, રેગ્યુલર યુઝ કરવો હોય કોમ્પ્યુટર્સનો, ઘરે જ કોમ્પ્યુટર્સનો યુઝ કરવો હોય તો તમે સસ્તા કોમ્પ્યુટર્સ પણ બાય કરી શકો છો કે જેનો યુઝ તમે ઇન્ટરનેટ બ્રાઉઝિંગ માટે કે તમારે કોઈ મૂવીઝ જોવું છે કે બીજા કોઈ પણ નાના એવા વર્ડ, પાવરપોઈન્ટ, એક્સેલમાં કોઈ વર્ક કરવું છે તો એવા ટાઈમ ઉપર તમે આનો યુઝ કરી શકો. ઇફ યુ વોન્ટ ટુ યુઝ અ બિગ સોફ્ટવેર ધેન યુ વિલ નીડ ટુ હાયર કેપેસિટી ઓફ કોમ્પ્યુટર્સ. કે તમારે કોઈ મોટા સોફ્ટવેર્સનો યુઝ કરવો છે તો એવા ટાઈમ ઉપર તમારે શું કરવું પડશે, હાયર કોમ્પ્યુટર્સ જે છે એ હાયર પ્રોસેસર જે છે એવા કોમ્પ્યુટર્સનો યુઝ કરવો પડશે. ધેન આફ્ટર મલ્ટિપલ યુઝીસ કે એક જ કોમ્પ્યુટર્સ છે એનો તમારે મલ્ટિપલ યુઝ કરવો છે તો એ પણ તમે કરી શકો છો. આગળ જે રીતના આપણે વાત કરી કે ભાઈ કોમ્પ્યુટર્સ છે એ તમારી પાસે મલ્ટિપલ ટાસ્ક પરફોર્મ કરે છે, મલ્ટિપલ વર્ક જે છે એકસાથે કરે છે. One desktop computer can be used for multiple processes like printing, scanning, browsing the internet, booking tickets, online watching movies, logging of different users, playing games, storing data, accounting, making games, apps, desktop software. So many types of work can be done by the computers. કે ઘણા બધા વર્ક જે છે એ એક જ કોમ્પ્યુટર્સ જે છે એ કરી શકે છે. એક્યુરેટ રિઝલ્ટ્સ કે એ જે છે રિઝલ્ટ તમને આપશે એ રિઝલ્ટ કેવું હશે, એક્યુરેટ હશે, એમાં કોઈ તમારે ચેન્જીસ હશે નહીં કે એના રિઝલ્ટ ઉપર કોઈ ડાઉટ્સ હશે નહીં. હ્યુમન કેન મેક એન એરર ઇન ધ કેલ્ક્યુલેશન બટ કોમ્પ્યુટર્સ ઇઝ વેરી ઇન્ટેલિજન્ટ મશીન એન્ડ ઇટ વિલ ગીવ્સ ધ એક્યુરેટ રિઝલ્ટ એવરી ટાઈમ્સ. કે હ્યુમન બિઈંગ્સ છે એ ક્યારેક ક્યાંક કોઈક તમારી પાસે એરર્સ જે છે એ જનરેટ કરીને આપશે પણ કોમ્પ્યુટર્સ જે છે એ નેવર તમને ક્યારેય આ ટાઈપનું રિઝલ્ટ જે છે એ તમને આપી શકશે નહીં. શું કામ કે તમારી પાસે ઇન્ટેલિજન્ટ મશીન છે એ સારામાં સારું રિઝલ્ટ જે છે એ તમને પ્રોવાઈડ કરે છે એટલા માટે. હવે જોઈએ આપણે ડિસએડવાન્ટેજીસ કે માઇક્રો કોમ્પ્યુટર્સ જે છે એના ડિસએડવાન્ટેજીસ કયા છે. તો ફર્સ્ટ જોઈએ કે લીસ્ટ પાવર કે ઓછામાં ઓછા પાવરનો યુઝ કરે છે, વધારેમાં વધારે તમારી પાસે જે પાવર છે એનો યુઝ કરે છે એઝ કમ્પેર ટુ મેઇન ફ્રેમ એન્ડ સુપર કોમ્પ્યુટર્સ. સો પીસી હેવ અ લો કોમ્પ્યુટેશન પાવર એઝ કમ્પેર ટુ મેઇન ફ્રેમ એન્ડ સુપર કોમ્પ્યુટર્સ. કમ્પ્યુટર એડ્યુકેશન હેબિટ કે ઘણી બધી વખત તમે નાના છોકરાઓને આપી દો તો એ છોકરાઓને શું થાય કે ભાઈ કોમ્પ્યુટરની હેબિટ પડી જાય, પછી એમને કોમ્પ્યુટર વગર ચાલે ને. ઘણી વખત આપણે જોયું હોય મીડિયાની અંદર કે ઘણા બધા છોકરાઓ જે છે એ કોમ્પ્યુટર્સ કે લેપટોપ ઉપર કામ કરતા હોય તો એમની ઘણી બધી સાઇડ ઇફેક્ટ જે છે એ એમને આવતી હોય છે. તો અહીંયા પણ શું કહે છે કે ભાઈ એડ્યુકેશન એક વખત થઈ જશે, એમની હેબિટ જે છે એમને આદત થઈ જશે તો એમનું રિઝલ્ટ જે છે એ ઘણી વખત ખરાબ આવે છે. ચિલ્ડ્રન ઓર મિડલ એજ યુઝર્સ ગેટ એડિક્ટેડ ટુ ગેમ્સ ઓર ઇન્ટરનેટ યુઝિસ કે ઘણા બધા યુઝર હોય એમને ઇન્ટરનેટનો યુઝ કરવાનો બહુ શોખ હોય તો યુઝ કરતા હોય, એમાંથી એમને ઘણા બધા રિઝલ્ટ મળતા હોય તો આવી જ્યારે એક વખત આદત બની જાય તો એમાં એમને રિઝલ્ટ જો એ રિઝલ્ટ ના મેળવી શકે. ત્યાર પછી જે લેસ સ્ટોરેજ કે જ્યારે તમે પર્સનલ કોમ્પ્યુટર્સનો યુઝ કરો છો તો એની અંદરનું જે સ્ટોરેજ જે છે એ શું છે, લેસ છે, ઓછું સ્ટોરેજ તમને આપે છે. ડેસ્કટોપ હેવ અ લેસ સ્ટોરેજ એન્ડ સ્ટોરેજ લાર્જ ડેટા યુ વિલ નીડ એન એક્સ્ટ્રા
સ્ટોરેજ કે તમારે વધારામાં કોઈ પણ ડેટા જે છે એને સ્ટોર કરાવવા છે તો એના માટે તમારે શું કરવું પડશે, વધારેના સ્ટોરેજ જે છે એની જરૂર પડશે. ત્યાર પછી જે વીક ઇન પરફોર્મન્સ કે ભાઈ પર્સનલ કોમ્પ્યુટર્સનો તમે યુઝ કરો છો તો એમનું જે પરફોર્મન્સ છે એ ઘણી બધી વખત વીક છે એઝ કમ્પેર ટુ મેઇન ફ્રેમ ઓર સુપર કોમ્પ્યુટર્સ, કે બીજા કોમ્પ્યુટર્સના તમે યુઝ કરો તો એના કરતાં આનું પરફોર્મન્સ જે છે એ શું છે, થોડું વીક છે. મેની પીસીસ હેવ અ લોઅર પ્રોસેસર દેટ વિલ ઇફેક્ટ કોમ્પ્યુટર પરફોર્મન્સ, કે ઘણા બધા કોમ્પ્યુટર્સની અંદર તમારી પાસે જે કોઈ પણ પ્રોસેસર છે એની સ્પીડ ઓછી હશે તો તમારું પરફોર્મન્સ જે છે ઓછું આવશે. ફોર એક્ઝામ્પલ પ્લેઇંગ અ ગેમ્સ એન્ડ રનિંગ અ બિગ સોફ્ટવેર ઇઝ ડિફિકલ્ટ ઓન દેટ પીસીસ, કે તમારે કોમ્પ્યુટર્સ ઉપર ગેમ પણ રમવી છે અને કોઈ એવો સોફ્ટવેર છે કે જે વધારેમાં વધારે મેમરીનો યુઝ કરે છે તો તમારે જે રિઝલ્ટ જોઈએ છે એ તમને રિઝલ્ટ નથી આપી શકતા. નેગેટિવ ફિઝિકલ ઇફેક્ટ્સ, કે બીજી પણ ઘણી બધી તમારી પાસે નેગેટિવ જે છે એ ફિઝિકલ ઇફેક્ટ જે છે એ આવે છે. કેવી? ઇફ યુ યુઝ અ પીસી ફોર અ લોંગ ટાઈમ દેન યુ વિલ ગેટ ફિઝિકલ ઇફેક્ટ્સ લાઇક આઈ સ્ટેન, નેક પેન એન્ડ બેક પ્રોબ્લેમ્સ, કે તમે ઘણા બધા ટાઈમ સુધી કોમ્પ્યુટર્સની અંદર તમે આનો યુઝ કરો છો તો તમારું જે આઈસ છે, જે નેક પેન છે કે બેક પ્રોબ્લેમ્સ જે છે એ તમને આવી શકે છે. એટલા માટે આ વસ્તુ જે છે એ પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. ત્યાર પછી જે તમારી પાસે ડિફિકલ્ટ ટુ અપગ્રેડ, કે જૂનું તમારી પાસે જો કોઈ ડેસ્કટોપ હોય, કોઈ કોમ્પ્યુટર્સ હોય અને એને તમારે અપગ્રેડ કરવું છે, તમારે એમાં ચેન્જીસ કરવા છે તો એ શું છે, થોડું ડિફિકલ્ટ છે. લેક ઓફ સિક્યોરિટીઝ, કે પર્સનલ કોમ્પ્યુટર્સ છે એમાં લગભગ તમારી પાસે કોઈ સિક્યોરિટીઝ ઓછી હોય છે તો એમાં તમારે સિક્યોરિટીઝ જે છે એનો પણ અહીંયા જે છે એ પ્રોબ્લેમ આવે છે. હેકર્સ કેન હેક યોર કોમ્પ્યુટર્સ ઇફ ઇટ ઇઝ કનેક્ટેડ ટુ ધ ઇન્ટરનેટ ઓર સેન્સિટિવ ડેટા કેન બી સ્ટોલન બાય ઓર લોસ બાય ધ વાયરસ એટેક્સ, કે હેકર્સ જે છે એ તમારા કોમ્પ્યુટર્સને શું કરે છે, હેક કરી લે છે. તમારો કોઈ ડેટા હોય એવો કોન્ફિડેન્શિયલ તો એ પણ લઈ શકે છે. તમારા ડેટા જે છે એ કોઈ સેન્સિટિવ ડેટા હોય તો એમાં પણ ઘણા બધા ઇફેક્ટ જે છે એ આવી શકે છે. તો આવી જે છે એ સિક્યોરિટીઝ જે છે એ પણ તમને ઓછી મળે છે એઝ કમ્પેર ટુ અધર કોમ્પ્યુટર્સ. ત્યાર પછી છે પબ્લિક સેફ્ટી, કે યુઝર જે છે એમની સેફ્ટી જે છે એ ઓછી આપે છે. નાવ ચિલ્ડ્રન્સ કેન હેવ એક્સેસ ટુ અડલ્ટ કન્ટેન્ટ એન્ડ પીપલ કેન વ્યૂ સેન્સિટિવ કન્ટેન્ટ દેટ ઇઝ નોટ એલાઉડ બાય ધ ગવર્મેન્ટ, ઘણા બધા એવા કન્ટેન્ટ જે છે, ઘણા બધા એવા વિડીયોઝ છે કે એવી ઇન્ફોર્મેશન છે એ યુઝરને નથી આપતા તો પણ એ યુઝર છે એમનો યુઝ કરી શકે છે. એક્ઝામ્પલ્સ ઓફ માઇક્રો કોમ્પ્યુટર્સ, કે માઇક્રો કોમ્પ્યુટર્સ જે છે એના એક્ઝામ્પલ્સ કયા કયા છે આપણે જોઈએ. ડેસ્કટોપ કોમ્પ્યુટર્સ કે જે ઘરની અંદર કે નાના એવા શોપની અંદર યુઝ થાય છે. સર્વર અટેચ ટુ ધ ઇન્ટરનેટ ફોર હોસ્ટિંગ અ વેબસાઇટ, કે કોઈ સર્વર છે, કોઈ કોમ્પ્યુટર્સને વેબસાઇટ હોસ્ટિંગ કરવી છે તો એના માટે યુઝ થાય છે. ટર્મિનલ યુઝ ફોર એર ટિકિટ રિઝર્વેશન, તમે એર ટિકિટ રિઝર્વેશન ઉપર જાઓ તો તમે ટિકિટ રિઝર્વેશન કાઉન્ટર ઉપર જાઓ તો ત્યાં પણ નાના એવા કોમ્પ્યુટર્સનો યુઝ થતા હોય છે, જોયા હોય છે તમે. ઇચ પર્સનલ કોમ્પ્યુટર ઇઝ ડિફરન્ટ સાઇન્સ ઓફ પ્રોસેસર ટાઈપ્સ ઇનપુટ એન્ડ આઉટપુટ ડિવાઇસ, કે જે અલગ અલગ કોમ્પ્યુટર્સ છે એની અંદર પણ તમારી પાસે જે એની પ્રોસેસર ટાઈપ્સ છે, જે અલગ ઇનપુટ આઉટપુટ ડિવાઇસ છે એની અંદર પણ તમે આનો યુઝ કરી શકો છો. તો આ વસ્તુ જે છે એ શું છે, તમારી પાસે માઇક્રો કોમ્પ્યુટર્સ કે જેનો યુઝ થાય છે તમારા ડેટા જે છે એને ટ્રાન્સફર કરવા માટે, તમારે બીજી કોઈ પણ ઇન્ફોર્મેશન જે છે એનો યુઝ કરવું હોય તો એના માટે તમે એનો યુઝ કરી શકો છો. એટલે